હેલો મિત્રો, નમસ્કાર। ફૂડ ઓકે ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ વેજીટેબલ્સ પકોડા। તો ચાલો તેમાં જોઈએ શું જોઈએ। તો સૌ પ્રથમ જોઈએ આદુ, મરચાં, ટમેટા, ગાજર, ફ્લાવર, કોબીજ, વટાણા। ત્યારબાદ આપણે આદુ અને મરચાંની પેસ્ટ બનાવવાની હોય છે। બટેટા પણ જોઈએ, ચણાનો લોટ પણ જોઈએ અને મેંદાનો લોટ પણ જોઈએ। આ બધી વસ્તુ હોય ત્યારે આપણે વેજીટેબલ્સ પકોડા બનાવી શકીએ। તો સૌપ્રથમ આપણે જોઈએ મિત્રો કે બાફેલા બટેટા છે તેમાં આપણે ટમેટા એડ કરી રહ્યા છીએ, એટલે કે વેજીટેબલ્સ પકોડા બનાવવા છે એના માટે ટમેટા સૌપ્રથમ એડ કરવાના હોય છે। ત્યારબાદ આપણે જે સમારેલા વેજીટેબલ્સ છે આપણી પાસે જે અવેલેબલ હોય એમાંથી આપણે એડ કરશું ડુંગળી। અત્યારે અમે ડુંગળી જે છે તે સમારીને રાખેલી છે મિત્રો, તે આપણે એડ કરશું। ત્યારબાદ કોબીજ એડ કરશું અને ત્યારબાદ આપણે ગાજર એડ કરશું મિત્રો। આટલું એડ કર્યા બાદ તમારે હવે જે પેસ્ટ બનાવેલી છે, આપણે જે ડુંગળી અને લસણની જે પેસ્ટ બનાવેલી હતી, ડુંગળી આદુની જે પેસ્ટ એ એડ કરશું મિત્રો। ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને ત્યારબાદ ગરમ મસાલો એડ કરવાનો હોય છે। એ ગરમ મસાલા આપણે જે લીંબુનો ક્રશિંગ કરીને રસ કાઢેલો છે તે પણ એડ કરશું અને તે એડ ન કરવો હોય તો પણ ચાલે, ખટાશ માટે છે મિત્રો। ત્યારબાદ વટાણા જે વેજીટેબલ્સમાં ખૂબ મહત્ત્વના મનાય છે તે આપણે એટલે કે વટાણા એડ કર્યા। ત્યારબાદ કોથમરી ન હોય તો મિત્રો સુશોભનમાં એકય વસ્તુ સારી ન લાગે ફૂડમાં, એટલા માટે આપણે કોથમીર પણ એડ કરશું અને ત્યારબાદ તેનું મિશ્રણ કરી લેવાનું હોય છે મિત્રો। સરખી રીતે તેનું મિશ્રણ કરતાની સાથે જ જે મસાલો તૈયાર થાય છે તેમાં આપણે રાઈ અને જીરુંનો જે વઘાર કરવાનો હોય છે તે નાખવો હોય તો નાખી શકાય, એ ઓપ્શનલ છે મિત્રો, આપણે અત્યારે એડ કર્યો છે। ત્યારબાદ જે રબડી બનાવવાની છે, એટલે કે આપણે પકોડામાં જે ઉપર પડ ચડે ને ચણાના લોટનું, મેંદાના લોટનું, એની રબડી બનાવવા માટે ચણાનો અને મેંદાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું અને ત્યારબાદ પાણી એડ કરીને એનું મિશ્રણ કરવાનું હોય છે મિત્રો। એટલે જો આપણે મિશ્રણ કરી રહ્યા છીએ, આ જરૂર મુજબ પાણી એડ કરવાનું હોય છે। મિશ્રણ જો આવું મિશ્રણ થઈ જાય એટલે રબ તૈયાર। અને ત્યારબાદ આપણે જે મસાલો છે તેને બ્રેડમાં આ સરખી રીતે પ્રેસ કરીને એડ કરવાનો હોય છે, સરખી રીતે પ્રેસ કરીને એડ કરવાનો હોય છે। ત્યારબાદ આવી રીતે જો મસાલો ભર્યો છે તેને આવી રીતે બ્રેડને કટિંગ કરી લેવાની હોય છે। કટિંગ કરી લીધી છે મિત્રો પકોડાના આકારમાં। હવે ત્યારબાદ તેને જે આપણે રબડી બનાવેલી હતી મેંદાના લોટની, એમાં એડ કરીને એને તેલમાં ગરમ કરવાની હોય છે મિત્રો। હવે જોઈ શકો છો આપ, જો આપણે એડ કરી રહ્યા છીએ જે મેંદા ચણાના લોટનું જે રબડી બનાવેલી છે તેમાં એડ કરીને તેલમાં આપણે તળવા મૂકીએ છીએ। તો આવી રીતે જો પકોડા તૈયાર થઈ ગયા છે મિત્રો। અને આ પકોડા વેજીટેબલ્સ પકોડા ખાવા માટે બહુ ચીઝી યમ્મી પકોડા બને છે મિત્રો। તો તમે પણ ઘરે બનાવી શકો છો અને આ રેસીપી તમને કેવી લાગી તેના માટે નીચે આ વિડીયોને લાઇક કરો અને નીચે કોમેન્ટ કરો। ફૂડ ઓકે ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો।